મિત્રો ગણિતના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। આજે આપણે બહુપદીના શૂન્ય વિશે અભ્યાસ કરીશું। ચાલો એક અદ્ભુત ઘટનાથી શરૂઆત કરીએ। આ વાર્તા છે એક કૂવાની જે એક બહુપદીના આધારે કામ કરતો હતો, એટલે કે તેમાં પૈસા નાખવાથી તે બહુપદીના આધારે પૈસા પાછા આપતો હતો, જેનો ફાયદો ઘણા લોકોએ લીધો। એક વખત રાહુલ પણ આ કૂવાની પાસે ગયો અને તેને કૂવામાં સૌથી પહેલા 1 રૂપિયો નાખ્યો તો એને 12 રૂપિયા મળ્યા। ફરી પછી એને 2 રૂપિયા નાખ્યા તો એને 9 રૂપિયા મળ્યા। પછી એને 5 રૂપિયા નાખ્યા પણ આ વખતે એને કશું જ મળ્યું નહીં, અને જો ગણિતની ભાષામાં કહીએ તો તેને શૂન્ય મળ્યું। મિત્રો, રાહુલે કૂવા પર લખેલા આ બોર્ડને વાંચ્યું તો હતું, પરંતુ ધ્યાન નહોતું આપ્યું। શું તમે આ બોર્ડ પર ધ્યાન આપ્યું? ચાલો આ વાર્તામાં ગણિત શોધીએ। આ બોર્ડ પર એક સુરેખ બહુપદી લખેલી છે અને રાહુલને પૈસા પણ સુરેખ બહુપદીના પ્રમાણે મળ્યા। ચાલો જોઈએ કેવી રીતે। જો બહુપદીને કંઈક આ રીતે લખવામાં આવે, p કૌંસમાં x બરાબર 15 - 3x, તો જ્યારે રાહુલે 1 રૂપિયો નાખ્યો ત્યારે આ બહુપદીના આધારે ચલ x ની જગ્યાએ 1 મૂકવામાં આવ્યો અને એને મળ્યા 12 રૂપિયા। એવી રીતે 2 રૂપિયા નાખવાથી 9 અને 5 રૂપિયા નાખવાથી 0 રૂપિયા મળ્યા। દરેક સંખ્યા માટે બહુપદી અલગ અલગ મૂલ્યો આપશે। મિત્રો, એક એવી પણ સંખ્યા હશે જેનાથી આખી બહુપદીની કિંમત 0 થઈ જશે। જેવી રીતે આપણે જોયું કે જ્યારે રાહુલે 5 રૂપિયા નાખ્યા ત્યારે તેને 1 પણ રૂપિયો મળ્યો નહીં, એટલા માટે આપણે આવી સંખ્યાઓને બહુપદીનું શૂન્ય કહીએ છીએ। સામાન્ય રીતે કહીએ તો બહુપદી p કૌંસમાં x નું શૂન્ય એ તે સંખ્યા છે જેનાથી p કૌંસમાં a બરાબર 0 થાય છે, અને આ જ આપણો આજનો વિષય છે। તો ચાલો કેટલીક બહુપદીઓ લઈએ અને તેના શૂન્યો મેળવીએ છીએ। પહેલી બહુપદીમાં અલગ અલગ સંખ્યાઓ મૂકીએ છીએ। 1 મૂકવાથી મળે છે 9, 2 મૂકવાથી 12 સંખ્યા, વધારવાથી બહુપદીની સંખ્યા પણ વધી રહી છે। 1 મૂકવાથી મળે છે 9, 2 મૂકવાથી 12, -1 મૂકવાથી 3 મળે છે, એટલે કે મૂલ્ય ઓછું થાય છે। હવે મૂકીએ છીએ -2, આ કિંમત મૂકવાથી આપણને મળે છે 0 કે -2 બહુપદી 3x + 6 નું શૂન્ય છે। આને આપણે આવી રીતે પણ લખી શકીએ છીએ। મિત્રો, શું તમે x માટે કોઈ બીજી સંખ્યા વિચારી શકો છો જેથી આ બહુપદીનું મૂલ્ય 0 થાય? આવી રીતે બીજી બહુપદીમાં x ની કિંમત 0 અને 2 મૂકવાથી બહુપદીનું મૂલ્ય 0 મળે છે, એટલે કે આ બહુપદીના 2 શૂન્યો છે, એક છે 0 અને બીજું છે 2। શું તમે આ 2 સંખ્યાઓ સિવાય કોઈ બીજી સંખ્યા બતાવી શકો છો જેથી આ દ્વિઘાત બહુપદીનું મૂલ્ય 0 થાય? મિત્રો, અહીં એક વાત ધ્યાન રાખવા જેવી છે કે બહુપદીના શૂન્યોની સંખ્યા બહુપદીના ચલની મોટામાં મોટી ઘાત કરતાં વધારે નથી હોતી। પણ શું આપણે આવી જ રીતે બહુપદીના અલગ અલગ મૂલ્ય મૂકી શૂન્ય મેળવતા રહીશું? આ પ્રકારે વધારે સમય લાગી શકે છે, એટલા માટે આનો પણ ઉકેલ કાઢવામાં આવેલ છે। જો બહુપદીને શૂન્યની સાથે સરખાવીને ઉકેલવામાં આવે તો આપણને સીધું બહુપદીનું શૂન્ય મળી જશે। ચાલો જોઈએ કેવી રીતે પહેલી બહુપદીને શૂન્ય સાથે સરખાવીને ઉકેલતા મળશે x બરાબર -2। આવી જ રીતે બીજી બહુપદીને ઉકેલવાથી મળશે x બરાબર 0 અથવા x બરાબર 2। કોઈ બહુપદીનું શૂન્ય પણ શૂન્ય હોઈ શકે છે, પણ હંમેશા શૂન્ય હોવું જરૂરી નથી। અને છેલ્લે કેટલાક બિંદુ જેનું તમારે ધ્યાન રાખવું જોઈએ। બહુપદીને શૂન્ય સાથે સરખાવતા તે સમીકરણ બની જાય છે, જેવી રીતે કે 2x² - 4x એક બહુપદી છે અને 2x² - 4x બરાબર 0 ને ઉકેલવાથી આપણને સમીકરણના મૂલ્યો મળશે। અહીં 0 અને 2 થયા સમીકરણના મૂલ્યો, અને સંખ્યાઓ જે બહુપદીનું મૂલ્યો શૂન્ય કરી નાખે છે તેને શૂન્ય કહે છે। સંખ્યાઓ એ જ હોય છે, પણ બહુપદી અને સમીકરણના આધારે એના નામ બદલાય છે। મિત્રો, આજના તાસમાં બસ આટલું જ। જતા પહેલા જોઈએ કે આજના વિડીયોમાં આપણે શું જોયું। આભાર।